વરાછા ખાતે ભગીરથ વિભાગ એક સોસાયટીમાં આવેલી એક ટોબેકોની દુકાનમાંથી મધ્યરાત્રિએ તસ્કરોએ રોકડ સહિત 45,000ની મથા ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગે ટોબેકોની દુકાન માલિકે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વરાછા ખાતે મારુતિ ચોક નજીક ભગીરથ વિભાગી એક સોસરીમાં રહેતા સંજય જીતુ ઘાસિયા બાપા સીતારામ નામની ટોબેકોની દુકાન ધરાવે છે. આ દરમિયાન રવિવારની મોડી રાત્રે અજાણ્યા તસ્કરોએ સંજયભાઈની બંધ દુકાનને નિશાન બનાવી હતી અને દુકાનનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ દુકાનમાંથી 35,000ની સિગારેટ અને રોકડ રૂપિયા 15,000 મળી કુલ 45,000ની મથા ચોરી કરી ગયા હતા. સવારે દુકાનના માલિક સંજય દુકાને આવતા દુકાનનો સામાન વેર વિખેર પડેલું દેખાતા તેમની દુકાનમાંથી ચોરી થઈ હોવાનું જણાય આવ્યું હતું, જેથી તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ ઘટના સ્થળે ધસી આવી હતી અને સંજયની ફરિયાદ લઈ પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.